પેલું દારૂ કોનું નહીં ફોડ્યું, સાચું કહું છું. અને તોય તને એવું લાગતું હોય તો મારે કોનું બહુ દારૂ કોનું પડ્યું છે એ ફોડજે. 2 ડઝન તારા મંદર પડ્યા છે, પોપ પોપના 2 ખોખા છે અને બોય ચકેડીઓ પડી છે. બોલ ફોડવા લાગી ને મને બધું. झूठ झूठ बोल रही है तू. મારે પડ્યું છે કોનું દારૂ. झूठ बोल रही है તું. મારું બધું દારૂ ખોવાનું ફોન નાખ્યું અને પાછી મને કહેશે મારું બોનનું દારૂ ખોવાનું ફોડવા લાગજો. મારા બધા ટોટા ફોડી નાખ્યા તે દેવ દિવાળી હાથે મેળ રાખેલું મેં. તારો એક જ તારા મંદર નહીં રહેવા દઉં અને બધું ફોડી નાખીશ. શંકર તું સાચું કહેતો હતો મારી યાર. દારૂ ખોવાનું ફ્રીજમાં મેળવાનું હતું. ફ્રીજમાં મેળ દીધું હોત તો હું અત્યારે હવાયો હળગાવતો હોત. શંકર તું હંમેશા કહેતો હતો ને હવે નહીં રોકેટ ફોડ. મને રોકેટો લઈ આલ મેરે યાર, રોકેટો લઈ આલ મેરે યાર. ચાલ નહીં લઈ આલો.